हेलो दोस्तों, टेक्नो गुजु में તમારું સ્વાગત છે। ઘણીવાર કમ્પ્યુટર કાં તો લેપટોપમાં વિન્ડોઝ ઇન્સ્ટોલ કરતી વખતે ઘણી એરરો આવે છે। એમાંની જ એક એરર વિશે આજે આપણે વાત કરીશું, જેમ કે વિન્ડોઝ કેન નોટ બી ઇન્સ્ટોલ ટુ ધ ડિસ્ક, ધ સિલેક્ટેડ ડિસ્ક હેઝ એન MBR પાર્ટીશન ટેબલ ઓન EFI સિસ્ટમ્સ, વિન્ડોઝ કેન ઓનલી બી ઇન્સ્ટોલ ટુ જીપીટી ડિસ્ક। દોસ્તો, જ્યારે પણ આ એરર આવે તો આ એરર પાર્ટીશનની એરર છે। દોસ્તો, ન્યૂ જનરેશનના લેપટોપ કાં તો કમ્પ્યુટર UEFI સિસ્ટમ્સથી બૂટ થતા હોય છે ત્યારે આપણને આ વિન્ડોઝ કેનેટ બી ઇન્સ્ટોલ ટુ ધીસ ડિસ્ક, ધ સિલેક્ટેડ ડિસ્ક હેઝ એન MBR પાર્ટીશન ટેબલ। UEFI સિસ્ટમ્સ વિન્ડોઝ કેન ઓનલી બી ઇન્સ્ટોલ ટુ જીપીટી ડિસ્ક। આ એરર જ્યારે આવે છે ત્યારે UEFI સિસ્ટમ્સથી બૂટ થયા હોય ત્યારે જ આપણને આ એરર જોવા મળે છે દોસ્તો। એની સોલ્વ કરવાની બે રીતો છે, જેમ કે આપણે શિફ્ટ F10 દબાવી વિન્ડોઝ ઇન્સ્ટોલેશન જ્યારે થતું હોય ત્યારે શિફ્ટ F10 દબાવી કમાન્ડ પ્રોમ્પ્ટમાં જઈ પૂરી હાર્ડ ડિસ્ક ક્લિયર કરવાનો કમાન્ડ આપી અને આપણે આગળ વધીશું તો આ એરર સોલ્વ થઈ જશે। પણ એનાથી એક પ્રોબ્લેમ થશે દોસ્તો કે આપણા ડેટા બધા જ લોસ થઈ જશે। આમાં અગર આપણા ડેટા કામના ના હોય તો આપણે આ સોલ્યુશન કરી શકીએ છીએ। અને જો આપણે ડેટા લોસ કર્યા વગર કરવું હોય તો આપણે બાયોસ સિસ્ટમમાં જઈશું અને સિસ્ટમને લેગેસી મોડથી બૂટ કરાવીશું દોસ્તો, તો આપણને આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે દોસ્તો આ વિડીયોને તમે અંત સુધી દેખજો, સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરજો, 100% તમારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે દોસ્તો। અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો। સેવ કરી દીધું છે આપણે। મોસ્ટ પ્રોબેબલી દોસ્તો વિન્ડોઝ 8થી આપણે વિન્ડોઝ 10 તરફ જઈ રહ્યા હોય છે ત્યારે જ ઘણીવાર આપણને આ પ્રોબ્લેમ્સ જોવા મળે છે ડેલ કાં તો એચપીના લેપટોપમાં। આપણા સિસ્ટમમાં UEFI મોડ પર બૂટ થયું છે જેથી વિન્ડોઝની એરર આવે છે દોસ્તો। તમારે સ્ટેપ બાય સ્ટેપ બધા જ ઇન્સ્ટ્રક્શન ફોલો કરવાના રહેશે, એટલે તમે એન્ડ સુધી વિડીયોને જોજો, તમારો 100% પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે દોસ્તો। અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમને મને કોમેન્ટમાં જણાવી શકો છો, હું તમને 100% રિપ્લાય આપીશ। દોસ્તો, આપણે કમ્પ્યુટર, લેપટોપ, પ્રિન્ટર, કાર્ટ્રીજ કોઈ પણ પ્રોબ્લેમ હોય તમે મને કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો। દોસ્તો, વિન્ડોઝ લોડ થઈ રહ્યું છે, નેક્સ્ટ પર ક્લિક કરીશું। ઇંગ્લિશ ઇન્ડિયા, ટાઈમ એન્ડ કરન્સી ફોર્મેટ ઇંગ્લિશ ઇન્ડિયા, નેક્સ્ટ પર ક્લિક કરીશું। અને હવે આપણે કીબોર્ડ ટુ ઇનપુટ મેથડ યુનાઇટેડ સ્ટેટ ઇન્ટરનેશનલ જ રાખીશું દોસ્તો, US બેઝ જ રાખીશું કીબોર્ડ મેથડ। આપણે નેક્સ્ટ કરીશું। ઇન્સ્ટોલ નાઉ। વિન્ડોઝ 10 પ્રો સિલેક્ટ કરી નેક્સ્ટ કરીશું। દોસ્તો, નીચે આપણી એરર નીકળી ગઈ છે, આપણે કોઈ પણ તમને ઇન્સ્ટોલ થઈ ગયું છે દોસ્તો। તમને નેક્સ્ટ વિડીયોમાં વિન્ડોઝ 10 કરપ્ટ થઈ ગયું હોય અને એમાંથી આપણે ડેટા બેકઅપ લેવું હોય તો કઈ રીતે કરીશું આપણે એ તમને હું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ દોસ્તો। વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો। આપણી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે, પેલી એરર જે જીપીટી MBR વાળી એરર છે એ નીકળી ગઈ છે દોસ્તો લેગેસી મોડ કરવાથી। દોસ્તો, લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, જેવી રીતે આ વિડીયો બધા તમને મારા બધા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળે। તો મળીશું દોસ્તો નેક્સ્ટ વિડીયોમાં, બાય બાય।